પ્રેમના 3 તબક્કા છે, 3 ડાયમેન્શન્સ. પહેલું, બૌદ્ધિક રીતે સમજવું, એટલે યુ હેવ ટુ રિયલાઇઝ ધી નેસેસિટી, અનિવાર્યતા, આવશ્યકતા, મહત્તા પ્રેમની. અનિવાર્યતા, આવશ્યકતા, મહત્તા પહેલા સમજો કે સાધનામાં, તારા ધર્મ આરાધનામાં આ સેવા, કરુણા, પ્રેમ, દયા, પરોપકાર એનું શું કોન્ટ્રીબ્યુશન છે તારી શુદ્ધિ માટે, અન્યના સુખ માટે. બહુ મહત્વનું છે. સો ફર્સ્ટ અન્ડરસ્ટેન્ડ ઓન ધ ઇન્ટેલેક્ચ્યુઅલ લેવલ. બીજું, ભાવનાત્મક સ્તરે એને અનુભવવું, ફિલિંગ, એક્સપિરિયન્સ, ભાવવું, વેદન કરવું. અને ત્રીજું, બાહ્ય જગતમાં બતાવવું, ફ્લો, અભિવ્યક્તિ. એ જે અંતરમાં અનુભવ્યું એ અનુભૂતિને સક્રિય કરો, બીજાના દુઃખ દૂર કરવાનો પ્રયત્ન અથવા તો બીજાના સુખની મંગળ કામના કરો. આ 3ને જ જરા ઊંડાણથી વિચારતા. નંબર 1 વોઝ પ્રેમનો વિચાર. શું વિચાર કરશો? આખું બ્રહ્માંડ એક અપૃથક અસ્તિત્વ છે. એક્ઝિસ્ટન્સ ઇઝ અનફ્રેગમેન્ટેડ. નાના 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 પીસીસ છે, પણ ઇટ ઇઝ વન એક્ઝિસ્ટન્સ. સો પ્રેમ બીકમ્સ અનિવાર્ય, ને તો આખું પઝલ ડિસ્ટર્બ થઈ જાય તમારું. એક જન સાથે બી તમારું ગડબડ ચાલતી હોય ને તો ધ હોલ થિંગ ગેટ્સ ડિસ્ટર્બ. તમારી એક દુર્ભાવના વિલ ડિસ્ટર્બ ધ હોલ એક્ઝિસ્ટન્સ. યસ, આ તો બહુ ડિટેલમાં કરવા જેવી એક ચીજ છે, બિકોઝ એવી એક આખી થિયોરી છે કે તમારી એક ઈર્ષ્યાની કે હિંસક ભાવના ડિસ્ટર્બ ધ હોલ એક્ઝિસ્ટન્સ, બિકોઝ એક્ઝિસ્ટન્સ ઇઝ અનફ્રેગમેન્ટેડ. ટુકડાઓ નથી, ખંડ ખંડ નથી, એક અખંડ અપૃથક અસ્તિત્વ છે. જો એક જ એક્ઝિસ્ટન્સના બધા ચોકટા હોય તો એવરીથિંગ ઇઝ લિંક્ડ. એન્ડ ઇફ એવરીથિંગ ઇઝ લિંક્ડ તો પરસ્પર જોડાયેલા રહેવું એ તો બહુ મહત્વનું બને. મૈત્રીથી, પ્રેમથી, કરુણાથી જોડાયેલા રહેવું. અહીંયાના વ્યક્તિનું દુઃખ એ તમારું દુઃખ, સામથી કાંઈ જુદું નથી. એટલા તમે વિશાલ બનો. ભિક્ષુ નાગસેન અને સમ્રાટ મિલિંદની એક કથા મારા MA વખતે અમે સ્ટડી કરી હતી, કારણ કે અમારે ધમ્મપદનો અમુક પાઠ લેવાનો તો એની અંદર આવે છે. તો ભિક્ષુ નાગસેન અને સમ્રાટ મિલિંદ. ભિક્ષુ નાગસેન એમની રાજધાનીથી પાસે કસે આવ્યા હતા, એટલે એમને દૂતને મોકલ્યા અને કીધું કે ભિક્ષુ નાગસેનનું સન્માન કરજો અને એમને મહેલમાં પધારવાનું નિમંત્રણ આપજો, આમંત્રણ આપજો. જાય છે દૂત અને ભિક્ષુ નાગસેન કીધું હું આવીશ ચોક્કસ, પણ નાગસેન જેવું કોઈ છે નહીં. ભિક્ષુ નાગસેન એમ કે છે હું આવીશ ખરો, પણ નાગસેન જેવું કોઈ છે નહીં. દૂત કંઈ સમજ્યા નહીં, તમે બી કંઈ સમજ્યા નહીં. રાજાને કીધું, રાજા બી કંઈ સમજ્યા નહીં. રાજા કે આવવા તો દો, પછી એનું સમાધાન લેશું. રથ મોકલે છે. રથમાં ભિક્ષુ નાગસેન આવે છે. દરવાજા ઉપર જ એમનું સ્વાગત સન્માન કરે છે અને કીધું ભિક્ષુ નાગસેનનું આ મહેલમાં સ્વાગત છે, પધારો. એટલે કીધું પધારીશ અવશ્ય, પરંતુ ભિક્ષુ નાગસેન જેવું કોઈ છે નહીં. ત્યાં ને ત્યાં દરવાજા ઉપર જ કે હવે સમાધાન કરો, હવે ઇટ્સ બીકમિંગ ટુ મચ. ભિક્ષુ નાગસેન સામે દેખાય છે, ભિક્ષુ નાગસેન આવવા તૈયાર છે અને કે ભિક્ષુ નાગસેન જેવું કોઈ છે નહીં. તો કે સમજાવો. એટલે પછી ત્યાં રથમાંથી તરત ઉતર્યા હતા. એટલે કે છે કે આ રથ, આ શું છે? તો કે રથ છે. તો કે આ રથ છે, ઓકે. એટલે ઘોડાઓને છૂટા કરે છે અને ઘોડાઓને બતાવીને કે છે આ રથ છે? તો કે આ રથ નથી, આ તો ઘોડા છે. એટલે ઘોડાઓને મોકલી દે છે. પછી પૈડા કાઢે છે અને કે છે આ પૈડા રથ છે? તો કે ના, આ રથ નથી. એમ કરીને પૈડા કાઢે. એમ એક પછી એક બધું કાઢ્યું, શૂન્ય રહ્યું. તો કે ક્યાં છે રથ? શું છે રથ? તો કે આ બધું ભેગું થાય તો એને રથની સંજ્ઞા મળે અને એવી રીતે અસ્તિત્વ અનફ્રેગમેન્ટેડ છે. વોટ આર યુ ડુઈંગ ફોર ઇટ?
છૂટું છૂટું કાંઈ નહીં, આ એક અપૃથક અસ્તિત્વ છે અને પરસ્પર જોડાયેલું હોય તો જે રથની સંજ્ઞા પામે છે. અને બધા જ સુખી રહે એવી જ્યાં સુધી તમારી અંતરમાં ભાવના ન થાય ત્યાં સુધી ધ પઝલ ઇઝ નોટ સોલ્વડ. સર્વ માટે તમે આજે સુખી થયા પહેલા જ તમે આવું બધાને હો બધાને હો બધાને હો એ ભાવના કરો. પછી સેકન્ડ તબક્કા પર ગયા કે હવે if you only understand what is love, but if you don't experience what is love, એની અનુભૂતિ ન હોય તો it remains a dry philosophical concept. એક દાર્શનિક માન્યતા રહી કે પ્રેમ આને કહેવાય, મૈત્રી આને કહેવાય, કરુણા આને કહેવાય. You have to actually experience it. So અનુભવ એક જીવંત પ્રતીતિ છે. તમારી એક બૌદ્ધિક પ્રતીતિ અને ફિલિંગ્સ દ્વારા એક જીવંત પ્રતીતિ, ધબકતી પ્રતીતિ બનાવવા માટે સ્વામી રામકૃષ્ણ પરમહંસની વાત, દક્ષિણેશ્વરથી એક વખત નાવમાં જાય છે અને અચાનક બૂમાબૂમ કરે છે. અને એટલું જ નહીં, એમના પીઠ ઉપર સલ પડેલા છે, લોહી પણ નીકળે છે. કોઈને કંઈ સમજ પડતું નથી, કાંઈ થતું નથી, તો કેમ આવું બને છે? સામે કિનારે જ્યારે નાવડી જાય ત્યાં ખબર પડે છે કે એક ધનવાન વ્યક્તિ એક ચાંડાલને ચાપકા મારતા હતા એના પીઠ પર. આ પુરુષનું પ્રેમનું એક્સટેન્શન એટલું બધું કે સિમ્પથી ટર્ન્ડ ઇન્ટુ એમ્પથી. સિમ્પથી એટલે સહાનુભૂતિ, એમ્પથી એટલે એકાત્મ અનુભૂતિ, અનફ્રેગમેન્ટેડ એક્ઝિસ્ટન્સ. એનું દુઃખ મારું દુઃખ. તે એવું એમની આત્મા એટલી એક્સટેન્ડ થાય કે એ બધું દુઃખ એમને વેદાતું. સો ધીસ ઇઝ, કોઈને આ દુઃખ જોઈને તમે દુઃખી થાવ. તમારી પાસે પૈસા હોય ને તમે એકવાર દાન કરી લો, ઇટ્સ ગુડ, બટ યુ આર નોટ એક્સપિરિયન્સિંગ દેટ દુઃખ. તો ક્યાંક ને ક્યાંક આમાં ધંધો હશે. તમને દુઃખ તો થતું નથી એના દુઃખ પર, તો બી તમે આપ્યું, કોઈ વાર તમારું નામ થવાનું હશે. એટલે એ નામના મોહમાં તમે એકવાર દાન કરી દીધું, બટ યુ આર નોટ એક્સપિરિયન્સિંગ દેટ દુઃખ. વેન યુ ફાસ્ટ, અને જ્યારે ભૂખનું દુઃખ આપણે અનુભવીએ ત્યારે કોઈક પેલું ભિખારી માંગવા આવે કે કુછ ખાયા નહીં હે, હવે સાચું બોલતો હોય કે જૂઠું બોલતો હોય, જે બી હોય, ત્યારે તમે માફ કરો જે બોલો છો ને એના કરતાં કંઈક કરો તો વધારે સારું. ઇનફેક્ટ ઇન ધ Jewish tradition, lot of even they have to fast. So I asked them કે હવે આપણે તો આત્મા માનીએ, અનાહારી સ્વરૂપ માનીએ, પેલું આપણો હેતુ અલગ છે. મેં તમારામાં શું કારણ હોય ઉપવાસ કરવાનું? So one to common thing, control over your mind and senses. એ તો છે, પણ બીજું એ કે when you don't eat, you feel that sympathy for those who are not getting food. And the third thing, final, પ્રેમની અભિવ્યક્તિ. તું જે અનુભવે છે તારા કૃત્યમાં દેખાવું જોઈએ, ખાલી તારી જીભમાં નહીં. તારું ઉઠવું, બેસવું, ચાલવું, બોલવું બધું જ કરુણા હોવી જોઈએ. બધું. તમે સાદું જીવન જ જુઓ, આમ ધટ કરીને આપણે બેસી જઈએ તો ત્યાં રજો હરણથી પહેલા ત્રસ્કાઈના જીવોની સુરક્ષાનો વિચાર કરે. જે દેખાતા આપણે નથી, સર્વજ્ઞ ભગવાનને દેખાય છે, જણાય છે. આપણે તો જણાતા બી નથી, તેની દયા બી કરે. તારા દરેક કૃત્યમાં પ્રેમનું દર્શન થવું જોઈએ. જાપાનના બૌદ્ધ ભિક્ષુ, એમને એવી ભાવના થઈ કે આટલો બધો ભગવાન બુદ્ધનો બોધ પાલી ભાષામાં છે અને બધા મુખપાઠ વગેરે કરે છે, પણ જો એનો અનુવાદ જાપાની ભાષામાં, લોકલ ભાષામાં થાય તો વધારે લોકો લાભાન્વિત થાય. એટલે ઘણો શ્રમ ને ઘણો ખર્ચવાળું આ કાર્ય પણ એમને શરૂ કર્યું. પૈસા ભેગા કર્યા અને લખવાનું કામ શરૂ થયું. એ જ વર્ષે એ એરિયામાં દુષ્કાળ, અને એના કારણે એ દુષ્કાળ પીડિતની રાહત માટે એમને બધો ફંડ વાપરી દીધો. સો નાવ અગેન ધ હોલ ફંડ રેઝિંગ, પાછું ફંડ ભેગું થયું. ઇટ્સ ડિફિકલ્ટ, ફંડ રેઝિંગ ઇઝ નોટ સો ઇઝી. તો ફંડ રેઝિંગ એન્ડ પછી પાછું લખવાનું કામ, ટ્રાન્સલેશનનું કામ ચાલુ થયું. એ વર્ષે અતિવૃષ્ટિ થઈ અને રાહત માટે બધું આપ્યું. પાછું બધું ભેગું કર્યું અને પછી એ બુક જ્યારે છપાય ત્યારે લખ્યું ધીસ ઇઝ થર્ડ એડિશન ઓફ ધીસ બુક. એટલે બધા કે આ તો પહેલી વાર બહાર આવ્યું છે, પહેલી બે એડિશન તો છે જ નહીં. તો કે ફર્સ્ટ ટુ એડિશન વર ધ ટ્રાન્સલેશન ઓફ ભગવાન બુદ્ધનો બોધ ઓર ભગવાન બુદ્ધની કરુણા, કૃત્ય રૂપે. પહેલા કૃત્ય રૂપે, હવે પુસ્તક રૂપે. સો એવી રીતે આ પ્રેમના 3 ડાયમેન્શન, પ્રેમના 3 સ્ટેપ્સ, પ્રેમના 3 તબક્કાઓ, અને ભગવાન મહાવીર, મારા સદગુરુદેવ પરમ કૃપાલુ પ્રભુ,
આ બધા મહાપુરુષનું જીવન એટલે આ પ્રેમની અભિવ્યક્તિ. એમ સમજો ને કે એમનો જીવન વ્યવહાર એટલે આ 3 તબક્કાનું પ્રતિનિધિત્વ કરતું એક જીવન. આપણા હૃદયમાં પણ, આપણી ભાષામાં પણ, આપના વ્યવહારમાં આવો પ્રેમ, કરુણા, પરોપકારી ભાવ ઉત્પન્ન થાય, પ્રગટ થાય એવી પરમ કૃપાળુ દેવ પાસે